સુરતના ઓલપાડ ખાતે આથી ગુજરાત પોષણ અભિયાનનો થયો પ્રારંભ. રાજ્યના કૃષિ મંત્રી આરસી ફળદુ રહ્યા હાજર. હેલ્મેટના પ્રશ્ન મુદ્દે સેવ્યું મો, તો પાણીથી થતા નુકસાન બાબતે આપ્યું નિવેદન. સચોટ ખબર અને દર્શકોના વિશ્વાસનું એક વર્ષ. એક વર્ષ સફળતાનું જે તમારા સહયોગ વગર હતું અસંભવ. તમે આપ્યો સાથ અને અમે મેળવી સફળતા. દર્શકોની મદદથી અમને મળ્યો આનંદ. અમને સહકાર આપવા બદલ દર્શકોનો આભાર. ZSTVએ એક વર્ષ કર્યું પૂર્ણ. ZSTVના તમામ દર્શકોનો આભાર. ZSTV સ્ટાફનો તથા તમામ રિપોર્ટરોનો આભાર. સફળતાનું એક વર્ષ આભાર ગુજરાત. સુરત જિલ્લાના ઓલપાડના મોરગામેથી આજથી ગુજરાત પોષણ અભિયાન 2020-22ની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત રાજ્યના કૃષિમંત્રી આરસી ફળદુએ કરાવી હતી. કાર્યક્રમમાં વિસ્તારના ધારાસભ્ય મુકેશ પટેલ સહિતના તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના બાળકોને પોષણયુક્ત આહાર મંત્રી દ્વારા આપવામાં આવ્યો હતો, તો મહિલાઓને પોષણક્ષમ આહારની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જોકે કાર્યક્રમ બાદ હેલ્મેટ બાબતે પ્રશ્ન પૂછતા મંત્રીએ મૌન સેવાનું પસંદ કર્યું હતું. હાલ સમગ્ર મેટર કોર્ટમાં છે, જેથી આનો જવાબ સરકારી વકીલ સારી રીતે આપી શકે. કઈ વકીલના માથે જવાબદારીનું ઠીકરું ફોડ્યું હતું. જે રીત સમગ્ર ગુજરાતમાં કેનાલના ભ્રષ્ટાચારના ગામડાના પાણીના રૂપે વહી રહ્યા છે, જેને લઈ ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે અને સરકાર દ્વારા વળતર આપવામાં ઠાગાઠૈયા કરવામાં આવે છે, જેને લઈ પણ રાજ્યના કૃષિમંત્રીએ નિવેદન આપ્યું હતું અને કહ્યું કે જેટલી રજૂઆત આવે છે રાજ્ય સરકારનો કૃષિ વિભાગ અને સિંચાઈ વિભાગ પૂરતું ધ્યાન આપે છે. નિર્મલ પટેલ, ZSTV, સુરત. આજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ગુજરાત પોષણ અભિયાન 2020-2022નો પ્રારંભ થયો છે. સુરત જિલ્લામાં મારે જ્યારે આવવાનું થયું છે ત્યારે આજે ઓલપાડ તાલુકાના આ મોર ગામે આપણું આ રાજ્યની આવતીકાલ એવા આપણા ભૂલકાઓ જે આંગણવાડીમાં જેમનો ઉછેર થઈ રહ્યો છે, રાજ્યની કિશોરીઓ અને સગર્ભા માતાઓ એનું સ્વાસ્થ્ય સુધરે એ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ 3 દિવસ માટે સમગ્ર રાજ્યને આહ્વાન કરવા માટેનું આ અભિયાન છેડ્યું છે અને એમાં રાજ્ય સરકારના તમામ મંત્રીશ્રીઓ, માન્ય સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને સિનિયર અધિકારીઓ સમગ્ર રાજ્યની અંદર આજથી આ ઉત્તરદાયિત્વ નિભાવવા માટે ગયા છે. રાજ્યની જિલ્લા પંચાયતોમાં આવતી જિલ્લા પંચાયતની બેઠકોના લેવલે જિલ્લા કક્ષાના કાર્યક્રમો ચારેય બાજુએ થાય અને આ કાર્યથી સમાજની અંદર એક જનજાગરણ ઊભું થાય, આપણા બાળકો કુપોષિત ન રહે એ માટે રાજ્ય સરકારે જે અભિયાન છેડ્યું છે એમાં સમાજ પણ પાલક તરીકે જોડાય અને આપણી આંગણવાડીઓમાં ઉછરતું આપણું બાળક એ આપણા ગુજરાતની અને દેશની આવતીકાલ છે, એ સુપોષિત બને, સ્વસ્થ બને અને નિરોગી સમાજ રચના માટે માનનીય મુખ્યમંત્રીશ્રીના આહ્વાનને સમગ્ર રાજ્ય જ્યારે દરેક વખતે ઝીલી રહ્યું છે એ વખતે આ અભિયાનને પણ એક પ્રકારનું ઐશ્વર્ય કાર્ય છે, આ અભિયાનને પણ ઝીલશે એવી સંપૂર્ણ શ્રદ્ધા છે. આજે અહીંયા મોર ખાતે ખૂબ જ વિશાળ સંખ્યામાં બહેનો અને ભાઈઓ જ્યારે ઉપસ્થિત છે ત્યારે મને સંપૂર્ણ શ્રદ્ધા છે. એક વાતનો એ પણ આનંદ છે કે આજ પ્રથમ કાર્યક્રમમાં અહીંયા એક પણ બાળક કુપોષિત નથી મળી આવ્યું, એ આનંદના સમાચાર છે. આવી જ સ્થિતિ સમગ્ર રાજ્યની બને, ક્યાંક કુપોષિત બાળકો ધ્યાનમાં આવે છે
એ રેડ ઇન્ડિકેટર્સને દૂર કરી અને તંત્ર અને સમાજ ખભે ખભા મિલાવી અને આપણે આ પ્રકારનું નિરોગી બાળક બને એ પ્રકારના પ્રયાસો આદર્યા છે અને એમાં સમાજ છે એ ભામસા વૃત્તિના દર્શન કરાવી પ્રત્યેક બાળક છે એની ઉપર સમાજ કાળજી લેશે, સરકાર અને સમાજ બંને ભેગા થશે તો આ રાજ્યની આવતીકાલ સુધરશે.